फोन लेके आता है, अभी कोई भी मोदी करके मारता है तो सीधा वहाँ पे आ जाता है, जो भी उसको सुनना बारे में, लेकिन जो भी चाहता है उसका रिजल्ट पहले आ जाता है। जो भी भाषण को हम लोग देना चाहते हैं, यूट्यूब ने कैटेगरी बना दिया पूरा, उसमें जो भी मोदी का योगी जी का जो भी अपडेट है पूरे वीडियो बनाया। आपको डायरेक्ट मोदी जी ने कोई काम दिया होगा? मोदी जी किसने दिया? नहीं डायरेक्ट वही तो मैं पूछो ना, डायरेक्ट आपको किसने लिए बार मिले? अच्छा मिले लिए बार, उसके बाद तो बाद में मुझे नरेंद्र भाई अपना रवजी भाई करते हैं, उनके रवजी भाई उन्होंने पूरा कोई काम संभाला, जैसे आप हैं जैसे पूरा। लेकिन आपको ये इंटरनली मुझे बोलने की जरूरत, भैया नहीं प्राइवेसी अलग है। तो जे रीते आपणे જોઈ રહ્યા હતા કોબરા પોસ્ટના દ્વારા જે પોસ્ટ કરાયેલા અથવા તો જે મુકાયેલા દ્રશ્યો અને સ્ટિંગ ઓપરેશનના અંશો હતા, દર્શક મિત્રોને ફરી એકવાર જણાવી દઈએ કે આ સ્ટિંગ ઓપરેશન કોબરા પોસ્ટ વેબ પોર્ટલનું છે અને તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે કઈ રીતે ફેસબુક અથવા તો સોશિયલ મીડિયાનો દુરુપયોગ થાય છે, લાઇક વધારવાનો પ્રયાસ થાય છે, કેમ કે રાજ્યના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી આજકાલ સૌથી વધુ ચર્ચામાં છે, તેઓ ઉપર કોંગ્રેસ અને વિપક્ષના બીજા નેતાઓ દ્વારા આ પ્રકારનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે, ત્યારે આ જ મુદ્દે આપણે ચર્ચા કરીએ, ખાસ કરીને કોબરા પોસ્ટનું જે આ સ્ટિંગ ઓપરેશન આવેલું છે તે મુદ્દે રૂજાનબેન જોડે ચર્ચા કરીએ। રૂજાનબેન, જે પ્રકારની વાતો થઈ રહી છે અને જે પ્રકારનો આપણે રિપોર્ટ જોઈ રહ્યા હતા, એક પછી એક જે સ્ટિંગ ઓપરેશન આવી રહ્યા છે, ખાસ કરીને લાઇક વધારવાનો અથવા ફોલોઅર વધારવાની જે એક હોડ ચાલી રહી છે અને તે માટે જે પ્રકારની હરકતો થઈ રહી છે, કેટલી યોગ્ય ગણી શકાય? સૌથી પહેલા તો થોડું પાછળ લઈ જાઉં છું કે આપણે બધાને ખબર છે કે સોશિયલ મીડિયા વર્લ્ડ ઓવરમાં કેટલા બધા ચેન્જીસ કર્યા છે, કેટલા બધા અપસર્સ અપસ્પ્રિંગ્સ આવ્યા છે અને કેટલું બધું બદલાવ આવ્યો છે સોશિયલ મીડિયાના લીધે, અને આ વાત આપણે આ બધા નેતાઓને ખબર છે કે નાઉ ઇટ્સ અ પાવરફુલ ટૂલ, એક ટૂલ છે જેનાથી એ લોકો પોતાની વાતો વ્યક્ત કરી શકે છે અને જે કહેવા માંગે છે પોઝિટિવલી કે નેગેટિવલી એ બીજા થ્રુ કેળવી શકે છે, એટલે એનાથી ફાયદો શું થાય કે લેટ્સ અગર હું જ પોતે મારું હું ગ્રેટ હું કરતી રહું તો ઓબ્વિયસલી લોકો કહે કે વાત સઠિયા ગઈ છે, પોતાની વાવા કરે છે, પણ અગર તમે કરો આ કરે ઓલો કરે પોલો કરે તોલો કરે તો લાગે મીડિયા આડે લોકોને કે વાહ વાહ આ તો કેટલો મહાન માણસ છે કે આટલા બધા લોકો એની વાહ વાહ કરે છે। બિલકુલ બિલકુલ રૂજાનબેન, આપણે એ જ જોઈ લઈએ કે આવી વાહ વાહ કરાવવા માટે કયા પ્રકારની હરકતો થતી હોય છે, શું સામે આવ્યું છે સ્ટિંગ ઓપરેશનમાં? તો આપ મુજે આપ યે બતાઈએ સર કે અગર માન લીજીએ હમ માર્ચ તક કરતે હૈ કામ તો હમારે સાથ કિતને લોગ જોડ જાયેંગે ઓલ ઓવર ઇન્ડિયા મહારાષ્ટ્ર પુણે સબ જગહ? एक्चुअली सपोर्ट में टिक का सवाल है तो दिन में एक्चुअली अपने इसमें वी कैन कलेक्ट अराउंड 20 to 25,000 ऑफ क्लिक, 22,000 पर डे। हाँ पर डे का तो वो जो अपने बंदे बैठे अपने जो बंदे बैठेंगे उनसे मतलब वही करते रहेंगे तो कितने लोग लग जाएंगे, 10-15 या ज्यादा? एक्चुअली अपने को 5 बस है, पनवेल के ऑफिस में बिठाएंगे चलेगा, नहीं तो आपको ऑफिस में दीजिए, मेरे आदमी उधर भेजेंगे, कैसे हम आपको पाली हिल पे जगह दे देंगे। अभी देखो इसमें ना वेस्ट में कितने पार्ट है, ईपी पार्ट है ना, यादी भाग करते हैं ना आप मालूम होगा तो, ये इतने यादी भाग है 233 यादी भाग है, तो आपके आपको सपोज इसका वोटर देखने का कितना 112 में तो इधर सर्च देंगे तो आपको वो वोटर्स मिलेंगे कितने हैं वोटर्स। अच्छा 112 बूथ पे? हाँ ठीक है, पूरे बूथ के ये डाटा आ गया आपके पास 1141 है, तो आपको पता चलना है इसमें मराठी कितने हैं। अच्छा अच्छा वो उससे बेनिफिट होगा, ये देखो ना जाति के आधार पे कास्ट के हिसाब से ना मराठी कितना है, केरला कितना है, ये कितना है, ये मराठी हो गया, ऊपर गुजराती हो गया, पूरा टोटल गुजराती कम्युनिटी यू कैन कंसीडर ऑन। हाँ एक का खाली नहीं देने उसका वो देखता हूँ, देखा तो कैसे करने का प्रबंध आपको कोई भी आदमी पहचान को होता है तो मैं कितने सेकंड में हम लोग आदमी ढूंढ सकते हैं अंधेरे का। अच्छा आदमी निकाल सकते हैं आप? वही उसका तो नाम लिख कर सकते हैं, बाद में उसको SMS भेज कर देते आपको वोट करो करके। अरे वेरी गुड, मतलब किसी भी आदमी को ढूंढना है तो यहाँ से बैठे बैठे अभी इसी से निकाल देंगे आप पूरा? अभी उसका पूरा कुंडली जानना है तो ऐसा साथ को डबल क्लिक किया तो उसका इधर पूरा कुंडली मालूम पड़ेगा फिर बंदे का। हाँ बंदे का क्या क्या है, फोन नंबर वगैरह सब वो सब आगे जैसे इनकम हेमत शेरवंतर B18 ढाका स्टेट बाल जाय भवन मांग पूरा डिटेल आ जाएगा उसका। और उसका हायर इनकम है मिडिल इनकम वो सब नोट कर रख सकेंगे। तो क्या मालूम है पहले काम किया तो लोअर इनकम वाले ग्रुप को एक अलग सा कुछ करे, मिडिल वाले को कुछ अलग सा कुछ करे, ये सब कर सकते हैं उसमें। एजुकेटेड लोगों को कुछ अलग सा कुछ करे, मान लीजिए फोन नंबर दे के इधर SMS का ट्राई करें, ये सब है उसमें।
Yes, you heard that right. Pathare suggests division of people based on their income levels to customize the SMS to be sent on their phones. And the best feature of this software is its usefulness on the day of the elections. He says, सबसे बड़ा अचरज वाली बात है ना, आपको बता रहा हूँ अभी, इलेक्शन के दिन पे भी यह काम आता है। और आपको अभी इसमें से सबसे बड़ा अचरज वाली बात है ना, आपको बता रहा हूँ अभी, इलेक्शन के दिन पे, इलेक्शन दिन पे भी यह काम आता है। कैसे बता दूँ आपको मैं? जी बताइए। अपना आदमी अंदर होता है प्रतिनिधि, चौकन लेके बैठता है, मालूम होगा बिल्कुल, दो दो घंटे में उसका रिलीव हो जाता है वो। हम भी बैठे बहुत जी। तो अभी आप जैसे वो यारो किल्लत है, दो नंबर तो आप दो टिक करते बरा, जैसा नंबर आया नंबर टिक करते, बिल्कुल सही बात है। दो कार्बन रखने का नीचे, ओके, वो एक सीट है वो दो घंटे में बाहर लाने का, और उधर बारह के में नंबर है 1 2 3 लाइन से है ना, एक आया आते गया, ये तीन नंबर रखे गया, चार नंबर रखे गया, बाहर टिक करने का, बुथ वाइज है वो, इधर रोटेट करके क्लिक करने का, तो दिस पीपल विल बी मार्क एंड रोटेट। बाद में एक लिस्ट आ जाएगी जो वोटिंग के लिए बाहर नहीं निकलो बिल्डिंग वाइज, और वो कार्यकर्ताओं को ही मिल जाएगी उसकी। अच्छा ठीक है, उनको लेके आओगे कि आपने आदमी अभी तक आया नहीं वोटिंग। अच्छा, नहीं आएंगे तो खुद डाल दो, मतलब वो आए नहीं उनको डलवा दो। अच्छा, ये अगर मान लो दूसरी पार्टी विपक्ष वाले भी करते हैं तो उनकी वोट जाली पकड़ी जाएंगी इससे? हाँ पकड़ी जाएगी ना, तो जाली वोट उनसे पकड़ सकते हैं हम। और इसमें आप लोग, मैं आपको दोबारा लिख भी दूंगा, उसको नजर रखने का वो लेके नहीं बैठेंगे दोबारा। अरे ये डबल है वो, कुछ उसको एक्शन ले लो, आपको मालूम है एक्शन ले सकते हैं, उसको ऑब्जेक्शन उठा दिया, क्या करें, अपना ज्यादा वोटिंग करने का, दूसरा पार्टी का ज्यादा करने को नहीं देगा, बोगस नहीं करने को, इससे आप लोग अपनी जीत होती है। तो ये लोग तो जो बूथ पे हमारे रहेंगे, ये मतलब मान लीजिए अगर एक लिस्ट बन गई एक एरिया में 10,000 या 5,000 लोग हमारे बन जाएंगे बड़ी इजीली, जैसे आप डाटा दे रहे हैं, तो वो 10,000 5,000 को हम एक साथ, जैसे मान लीजिए इलेक्शन का टाइम है या कुछ ऐसा है, तो उनको बोल सकते हैं कि इस बूथ पे जाइए, इस बूथ पे मतलब अपने जाके काम कर सकता है, वोट करिए, मतलब मान लो नहीं है तो कब्जा कर लो, डालो मतलब वोट डालो, कैप्चरिंग जिसे बोलते हैं, जैसे हमारे वहाँ पे वो मतलब ये कि वो नहीं डालो डाल सकते हैं, आपको पता है इसका नहीं डाला, डालो वोट करना। मैं एक्चुअली ये भी सिक्रेट का लिंक दे दूंगा आपको, कितना लोग सिक्रेट गाओगे इसमें से, वो भी वो इसी के बिहार पे मोदी जी कह रहे हैं कि मतलब हम बूथ पे, हर बूथ पे अपने 100 कार्यकर्ता मनाएंगे, वो इसी के बिहार पे कह रहे हैं। मैंने सुना था, वो कह रहे थे कि मैंने कहा अरे अपने कार्यकर्ता इतने सारे आदमी कहाँ से लाएंगे, अब ये पता नहीं है कि लोकल वो वहीं से ही, लोकल में जो बेरोजगार लोग हैं उनको बनाएंगे, क्या काम कर, कुछ नहीं है ना, हमारे डेली 10 रुपए में देते हैं। So this is the objective of designing this cataclysmic software. It can generate an entire voter list that can be put to a productive use. On the day of elections, the person sitting inside the booth could be made to mark every person in the list who has voted. By the end of the day, make a list of all the people who have not voted. Your viewers, if you are serving any political party and if your Netaji's intent is as evil as our reporter's fictitious minister, this list is your Brahmastra. You can use this list of no-shows to your benefit by voting on their behalf in your favor. What's more, you can even catch enemies doing from the opposition if they try to manipulate the votes of the absentees. See, not only this could be jaw-dropping, but the best is yet to come. Pathare informs the reporter that one strategy commonly adopted by political parties is to gather all unemployed people and station them near the voting booths. These people would be happy to cast their vote under a different name for quality SMS, 10 rupees. In his words, बेरोजगार क्या काम करते हैं? कुछ नहीं, दिन भर के लिए 10 रुपए मिलेगा, वो भी लेते हैं ये लोग। Pathare further suggests a strategy to generate likes on Netaji's Facebook page by luring the young and impressionable voters. तो इनके साथ में जो लाइक्स लाने या ट्विटर लाने वो तो आप ही करेंगे हाँ, तो ऐसे ही हमारा भी करिएगा। मेरा मालूम है एक्चुअली, मैं सब जगह लाइक ज्यादा करना मिलने के लिए मैं सब जगह एडवर्टाइज करूंगा मेरे इधर से, इनको लाइक दो करके, और हम लोग कॉलेज का लड़कों जो 18 के ऊपर है ना, उनको भी कुछ तो बांटेंगे ऐसा,
क्योंकि पेन बांटेंगे, ये आपका शासन फोटो होगा ऐसा पेन एक बांटेंगे, फिर बोलेंगे कि साइड पे जाकर लाइट दे दो, हाँ पेन ले लो, ટેકનોલોજી ના બધા ફાયદા ઘણા છે, તો સાથે એક લોસ બી છે કે હવે તો ભણેલા ગણેલા લોકો આઈટી ટેકનોલોજી વાળા લોકો આવા પડીને મર્સરી આર્મી બનીને આવું બધા ખોટા એટલે આડાવડા કામો કરે છે, કોઈક નું કેરેક્ટર એસોસિએશન. સૌથી મોટી વાત એ છે કે જે સોશિયલ નેટવર્કિંગ અથવા તો જે આઈટી નો ઉપયોગ કરતા હોય છે ભણેલા ગણેલા લોકો હોય છે. અત્યાર સુધી આપણે જોતા હતા કે 80-70 ગણેલા લોકો એટલે તમે શું એ લોકોના માથે ચાંદ કે તારો ફરે છે તમે એમ સમજો છો? હું તો જેટલું ભણેલું ગણેલું એટલે હવે આ ફિલ્ડમાં ટેકનોલોજીના ફિલ્ડમાં એટલું એ લોકોને વધારે પૈસા કમાવાની લાલચ થાય, એક એક સ્ટેન્ડર્ડ હોય તો એનાથી વધારે સ્ટેન્ડર્ડ લેવાની ચાલુ થાય. એટલે મેં પહેલો જ વર્ડ યુઝ કર્યો મર્સીનરી આર્મી. મર્સીનરી આર્મી એટલે કે ભાઈ ખૂંડ કરી નાખવાનું, કારણ કે દે આર પેડ ફોર ઇટ. સિમિલરલી આ લોકો રુજાનબેન વાત એ હતી કે અત્યાર સુધી એવું હતું 70-80-90 ના દશક સુધી એવું કહેવાતું હતું કે રાજનેતા જે ભણેલી ઓછી જનતા છે, ઓછું ભણેલા મતદાતાઓ છે, તેઓને ગુમરાહ કરતા હોય છે. પરંતુ અહીંયા તો એવું લાગી રહ્યું છે કે જે ટેકનોલોજીનો ઉપયોગ કરવાવાળા જે ભણેલો ગણેલો વર્ગ છે તે નેતાઓના કરતૂતથી ગુમરાહ થતો હોય. ટેકનોલોજીનો એટલે મોબાઈલ ઉપયોગ. સાહેબ હવે તમે મોબાઈલ ઉપયોગ છેવાડાના માણસ સુધી પહોંચે છે, 500 રૂપિયાનો ચાઇનીઝ મોબાઈલ આવે છે એટલે તમે એને ભણેલો ગણેલો નાખે. સોશિયલ વધારે શોખ છે કે ભાઈ હું ટ્વિટર પર છું, ફેસબુક પર છું, આજે શું નાયો ને શું ધોયો ને શું ખાધું શું પીધું. એટલે આપણે અત્યારે એ ભણેલા ગણેલા જે કામ કરે છે એના પર ભણેલા, કારણ કે આ દિમાગ ભણેલા ગણેલા ચલાવે છે. મર્સરી આર્મી ભણેલા ગણેલા જેવા છે, પણ જે શ્રોતાઓ છે જે પ્રેક્ષકો છે તો આમ આદમી છે, પેલો બીપીએલ વાળો માણસ બી છે, એની પાસે બી મોબાઈલ છે. એટલે હવે એ લોકો શું કરે છે કે ધીસ ઇઝ ધ બેસ્ટ વે ટુ કમ્યુનિકેટ 1-to-1. અને જે આપણે ઢોર પ્રજા છે, જે જૂની વાત છે, નવી વાત નથી કે વેર ઓલ ઢોર પ્રજા, કે 10 જણ વાવા કરે તો 11મી કે જેમ પેલું ગણેશજી દૂધ પીધું તો આપણે બધા ગયા હતા ને જો, ભણેલા ગણેલા બી ગયા હતા, તમે બી ગયા હતા ને હું બી ગઈ હતી જોવા. ભલે આપણે જોઈને કહેતો કે ના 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 બની શકે, પણ જો આપણે ગયા હતા એટલે આપણે લેટ નોટ ગેટ ઇન ટુ ઓલ ધીસ રાઈટ. ધ મેઇન મુદ્દા ઓફ ધ હોલ થિંગ ઇઝ કે આપણે જે આ કરી રહ્યા છે, સો ધેર હેઝ ટુ બી સમ બોડી વિચ હેઝ ટુ સ્ટોપ ધીસ. એટલે આપણે કહીએ છીએ મને આઈ એમ અગેન્સ્ટ સોશિયલ મીડિયા, કે આપણે એને ગેગ કરીએ એને બાંધી નાખીએ, એની અગેન્સ્ટ છું. પણ આજે એની એક લેવલની બહાર જઈને પણ જે તો દુરુપયોગ થઈ રહ્યો છે આ સ્ટિંગમાં જોઈને, ખાસ કરીને રાજનેતાઓ, કોઈ એક વ્યક્તિ કદાચ ઉપયોગ કરતો હોય, રાજનેતાઓ જ કરે, વ્યક્તિ ના કરે, તમે સમજો. પોલિટિક્સ ઇઝ અ વેરી બિગ ગેમ, પ્લીઝ તમે સમજો, પોલિટિક્સ ઇઝ અ હ્યુજ ગેમ. કોઈને બી ખબર છે કે એકવાર આવી ગયો પછી 5 કરોડ નો ખર્ચો, 25 કરોડ નો ખર્ચો કરીને આવી ગયો, પછી એને ખબર છે કે 5 વર્ષ એને કેટલી મલાઈ કર મળવાની છે માર્કેટમાંથી. એટલે ધીસ ઇઝ અ બિગ ગેમ. એટલે તમે પોલિટિશિયન ના કરે એવું તો મેં ફર્સ્ટ ટાઈમ સમજ્યું. તો પોલિટિશિયન પહેલા કરશે, કદાચ પોલિટિશિયન પછી પાછળથી બિઝનેસમેન આવશે કરવા, કારણ કે દેર આર અધર ઇન્ટરેસ્ટ બિહાઇન્ડ ઇટ. પણ પહેલા તો પોલિટિશિયન જ કરશે, કારણ કે ધીસ આર ધ ઇઝીએસ્ટ વે ટુ પેલો લોકોને ગુમરાહ કરવાનું, પોતાની પોપ્યુલરિટી કરવાની, લોકોનું કેરેક્ટર એસેસિનેશન કરવાનું. કારણ કે આપણે તો ધોર પ્રજા છીએ, આપણામાં તો બુદ્ધિ નથી, અને આપણે તો જે કહીએ છીએ આપણે તો ગાડા છીએ. એટલે પ્રોબ્લેમ આપણી સાથે છે, ઇટ ઇઝ આવર પ્રોબ્લેમ કે આપણે આ સમજી નથી શકતા. એટલે ઇટ ઇઝ વેરી વેરી નેસેસરી કે એઝ અ ઓડિયન્સ, એઝ અ સિટીઝન ઓફ ઇન્ડિયા, આપણે સમજી શકીએ કે આ સાચું છે ને આ ખોટું છે. સોશિયલ મીડિયામાં ના આવી જઈએ કે હા પેલા એ કહ્યું, કોઈકે લાઈક કર્યું એટલે હું લાઈક કરું, પેલી સારી છોકરી દેખાય તો હું વાવા કરું. પછી રુજાનબેન બીજું એક જાણવા માંગીશ, ખાસ કરીને યુથ આજકાલ જે સોશિયલ મીડિયાનો સૌથી વધુ ઉપયોગ કરતો હોય છે આ પ્રકારના લાઈક્સ, ખાસ કરીને પોલિટિશિયનોના લાઈક્સ, કેમકે આખી ચર્ચા જ એના લાઈક્સ તો મર્સિનરી આર્મીના જ હોય છે સાહેબ. 99% લાઈક તમે જો કોલાવરીડીને એક્ઝામ્પલ લઈ લઈએ, હું તમને અત્યારે આઉટ ઓફ ટ્રેક ના કરું, પણ કોલાવરીડી તમે બે વાર સાંભળો, એટલે ફર્સ્ટ ટાઈમ તો તમે સાંભળવાય ના માગો, આ તો શું પેલું બ્રેન વોશ કરીને રોજ કોલાવરીડી સમજો એટલે છેલ્લે ગમવા લાગો આપણે કોલાવરીડી કરવા લાગ્યા. સેમ કોલાવરીડી આજ પહેતરો વાપરેલો, કારણ કે અમે તો ટેકનોલોજીનો લોકો છે સાહેબ, અમને ખબર હોય સાહેબ કે 1 સેકન્ડ યા 1 મિનિટમાં કેટલા લાઈક્સ એટલે કેટલા હિટ્સ જઈ શકે. એટલે ટેકનિકલી પોસિબલ નહોતું કે અરે ટેકનિકલી પોસિબલ હતું, હ્યુમનલી પોસિબલ નહોતું કે એને એટલા હિટ્સ મળ્યા, તો એને ટેકનિકલી પોસિબલ કરીને બતાવો ને પછી એનું આખું એક કોલાવરીડીનું તો જયરો જયરો થઈ ગયું હતું. એટલે કમિંગ બેક ટુ, એ આપણા જેવા ભણેલા ગણેલા લોકો જાણે છે, પણ આપણે ટેકનોલોજી છીએ અને ટેકનોલોજી આપણે યુઝ કરતા બી આવડે છે ને મિસ યુઝ કરતા બી આવડે છે. એટલે એ આપણે કરી છે, અને એટલે હવે મને રિક્વેસ્ટ છે, આજે બધા થાય છે સ્ટિંગ ઓપરેશન, મને બહુ ગમે છે, આની એના પહેલા બી સ્ટિંગ ઓપરેશન તો મને બહુ ગમ્યું, જેનાથી લોકો પોતાની બુદ્ધિ વાપરું. તો હંમેશા લોકોને કહું છું, બધી પ્રજાને કહું છું, એવું નથી કે જે ભણેલા ગણેલા નથી એને નહીં, પણ આ જાની ઘણી વાર તો ભણ્યા પણ ગણ્યા નહીં. અત્યારે તો હું એ જ જોઈ રહી છું કે ઘણા ભણ્યા છે પણ ગણ્યા નથી. એટલે મારે રિક્વેસ્ટ છે લોકોને કે તમે પ્લીઝ કઈ બી ચીજને સમજો, આંખ બંધ કરીને ઢોર પ્રજા જેવું કામ ના કરો. તમારે બી પોતાએ ભગવાને બુદ્ધિ આપી છે ને વાપરો. તમારા ફ્રેન્ડે લાઈક કર્યું, ફ્રેન્ડે વાવા કરી, તો તમારે વાવા કરવાની જરૂર નથી. યુ વિલ હેવ ટુ સ્ટેન્ડ અપ ફોર યોર સેલ્ફ.
યુ સ્ટેન્ડ અપ ફોર યોર કન્ટ્રી. જસ્ટ બીજાએ કર્યું તમે કશું તો આપણે તમે રિસ્પોન્સિબલ છો, હું રિસ્પોન્સિબલ છું કે અગર આપણે આવી રીતે જ કરતા રહીશું તો આપણે રિસ્પોન્સિબલ છીએ કે આપણે કન્ટ્રીને આપણે પોતે ડાઉન. આ તમામનો અંત ક્યારે? અંત ક્યારે કે આપણે આવી રીતે અવેરનેસ જનરેટ કરતા રહીએ, જ્યુડિશિયરી આ રિફોર્મ એડમિનિસ્ટ્રેશન આની પર પગલાં લેતી રહી. જાણે કે અત્યારે મારે રિક્વેસ્ટ છે, ફરી કહું છું કે ઇલેક્શન કમિશન રિકોર્ડ, કારણ કે આજે એમને ડેટા બે 3.5 લાખનું સોફ્ટવેરની જે વાત કરી, આ ડેટા તો ઓનલાઈન પડ્યો જ છે, ખાલી એમને એનાલિસિસ કરીને વ્યવસ્થિત મૂકી આપ્યા છે. એટલે આ કે એમને કે મોટું કામ નથી કર્યું, પણ એનો જે દુરુપયોગ થાય છે આનો સદુપયોગ જ થાય છે. એટલે આ બધાના અંત માટે તો આપણે જે ટોપ ડાઉન એપ્રોચ, આઈ ઓલવેઝ સે કે આવી બધી ચેન્જ પર ટોપ ડાઉન એપ્રોચ આવશે, એટલે મે બી જ્યુડિશિયરી સમ રિફોર્મ, ઇલેક્શન કમિશન વિલ હેવ ટુ ટેક વેરી સ્ટ્રિક્ટ. ચોક્કસથી રુઝાનબેન, આપણે પણ ઈચ્છીએ કે આ પ્રકારની ગતિવિધિઓનો અંત આવે ને લોકશાહીનું પર્વ એટલે કે ચૂંટણી તે સાત્વિક અને એની જે પૂરી ગરિમા છે અથવા તો પૂરી જે પ્રક્રિયા છે તે પારદર્શી બને, આ પ્રકારના જે પ્રપંચ અથવા તો પ્રોપોગંડા છે તે અટકે. અત્યારે લઈએ વિરામ.